आज ने आ ऐतिहासिक मीटिंग ने शुभ शुरुआत करावनार जेना कर कवरों द्वारा आ मीटिंग नो शुभारंभ थयो छे, दीप्रागत्य थयो छे, एवा अपना समाज ना जानेता उद्योगपति नम्र मृदुल स्वभावना निरभिमानी एवा माननीय श्री कीर्तिभाई अंबाणी साहेब मोड मोडेल संस्था जेनी रगे रग माने नसे नसमा वर्णेलू छे, मोड मोडेल जेवी 100 वर्ष जूनी संस्था ने उनी आंच न आवे एने सदैव खेवना अने चिंता राखनार एम पण कहेवाय के जेमना आयुष्यमां जो सौथी वधारे भोग मोड मोदी ने समर्पित कर्यो होय तो एवा आपणा समाजना प्रमुख श्री हर्षदभाई शाह मोड मोदी संस्थाना उपप्रमुख एकदम सरल स्वभावना ओछू बोलवू गम खावो जेनी जेवे भावना मोड मोदी संस्थानी उत्तरोत्तर प्रगति करनार करावनार आर्थिक अने सामाजिक भोग आपनार एवा जानेता उद्योगपति अपना माननीय श्री मुरब्बी धर्मेन्द्र भाई परीख साहेब मोड मोदी संस्था जेनी साथे गाढ़ संबंधों धरावे छे पेढ़ीओथी जे कंपनी ना वंशजो एमा साथ सहकार अने जाहेरातो आपता आवेला छे जेनी हालमा मोड मोदी संस्थाना मानद मंत्री अने तंत्रिक तरीकेनी जे धुरा संभाळनार छे नवी पेढ़ीने कंक सारू वांचन आपवानी कंक सारा विचारो आपवानी अने नीत नवा टेक्नोलॉजी ने अपनावीने अपना समाजना घरे घर सुधी संदेशो पहोंचाड़नार एवा अमारा सौना लाड़ीला दीपकभाई धोळकिया साहेब आजनी आ मीटिंग नी छेला 4 महीनाथी सतत प्रयत्न करनार अने पुना मोड मोदी मंडळना प्रमुख एडोक कमिटीना सभ्य श्री राजेंद्र राजूभाई मंचस्थ पर बिराजमान माधुरीबेन समाजनी एक एवी वीरांगना छे मने वीरांगना एटला माटे कहेवानुं मन थाय के अत्यार सुधी लेडीसो घरने रसोड़ाथी बहार नता निकळता ए घरने रसोड़ानी बहार काढनारनी पहेल करनार आ माधुरीबेन छे अपना समाजना युवक अने युवतीओने सुपात्र योग्य वर अने वधु मळी रहे एवा प्रयत्न करनार हमेशा माधुरीबेन पण आजे अहीं मंच ऊपर बिराजमान छे अमारा ट्रस्टी भाईओ एडोक कमिटीना माननीय सदस्यो जे फेमिली अने कपल साथे पधारेल छे एवा सर्वे ज्ञातिजनोने हूँ आप सर्वना चरणमां वंदन करी मारू आजनु वक्तव्य रजू करू छू समाज એ જો જીવિત રાખવો હોય તો બીજું બધું નહીં હોય તો ચાલશે પણ એનામાં વ્યસનનો એક અંશ પણ ના હોય તો જ એ સમાજ જીવિત રહેશે આપણે સર્વ જાણીએ છીએ કે દારૂ શું દશા કરે છે ગુટકા પાન બીડી મસાલા સિગરેટ જેવા વ્યસનોથી માણસ એના કેવા નશે નશમાં વ્યસનને આમંત્રણ આપી દે છે એ શુભ શરૂઆત એ જાણે છે કે હું આ કરવાથી મારી કે મારા પરિવારની શું દશા થશે પણ છતાં પણ કોઈ યુવાનોના સંગતમાં આવીને કોઈ મોજશોખ કરવાના સંગતમાં આવીને કોઈ ધંધાદારી પ્રવૃત્તિમાં કંપની આપવાના બાને એ વ્યસનની સાથે જોડાતો જાય છે સ્ટેટસ સિમ્બોલ બનાવવા માટે એ વ્યસનની સાથે જોડાતા જાય છે અને ધીરે ધીરે એ વ્યક્તિ વ્યસનના એટલા આદિ બની જાય છે કે એને વસ્તુ વગર ચાલતું નથી જો જે માણસ વ્યસની હોય આપણે જાણીએ છીએ
अपने एमां ऊंडा नहीं उतरीए। सरकार खूब जाहेरात करे छे के क्यूँ व्यसन करवाती है व्यक्तिना रोग में ए शरीर में शू रोग थाय छे। आ जाणता होवा छतां पण व्यसन करनार जेटला दोषी छे ने एटला हूँ एना परिवार ने पण दोषी मानू छू। एने छूट शा माटे आपो छू? जेम आपणे घरनी अंदर कोई वस्तु जो न गमती होय एनो अमल थतो होय तो ए बाळक होय वडील होय के युवान होय ने टोकीए छीए ने रोकीए छीए। आ पण आपणी फरज छे કે જેવી એ વ્યસનની શરૂઆત કરે ત્યાંથી બ્રેક મારું। ગાંધીજીના વંશજો, ગાંધીજીના સંસ્કારને ન મારનાર બીજા સમાજને શું સંદેશો આપી શકે? સર્વપ્રથમ આપણે એમ કહેવું હોય કે અમે ગાંધીજીના જ્ઞાતિજનો છીએ, ગાંધીજી અમારા વડવા હતા। એ આપણને ત્યારે જ અધિકાર રહેશે કે જ્યારે ગાંધીજીના સિદ્ધાંતોને આપણે વર્ણી લેશું, સિદ્ધાંતોનો અમલ કરીશું। કેવું કંઈક અને બોલવું કંઈક એ હાથીના દાંત જેવી ચાલ એ વ્યસન માટે તો ચલાવાશે નહીં। આ જો બધાની તૈયારી હોય તો બે ચાર એવા આપણે ઉદાહરણો લેશું કે વ્યસન કરનારની દશા કેવી થાય છે। કેન્સર જેવા રોગથી, ગંભીર રોગથી એ માણસ પીડાતા હોય છે, ગમે તેવા ઓપરેશનો કરે, ગમે તેવા કિમોથેરાપીથી જે તે રોગનો અંગ દૂર કરાવે છે, એમાંનો જો કોઈ અંગ રહી જાય તો એ ફરીથી ઉથળો મારે છે અને ફરી એ માણસને એટલી ઝડપથી રોગનો ઘર કરી દે છે કે છેલ્લે માણસનું મૃત્યુ નિશ્ચિંત છે। આવી જાહેરાતો પણ આપણે જોઈએ છીએ, સમાજમાં દાખલાઓ પણ જોઈએ છીએ, પણ અનુકરણ નથી કરતા। શા માટે? એનું અનુકરણ એ ફક્ત આપણે કરીશું। અન્ય જ્ઞાતિ અત્યારે વ્યસનથી વિમુખ થતી રહી છે અને આપણા સમાજ એને વ્યસનને આમંત્રણ આપે છે। પહેલાં જેમ આપણે જોઈએ તો હરિજનો, કોળી, છત્રીઓ એ વ્યસનમાં એટલા ડૂબેલા રહેતા કે એનું ઘરબાર અને રાજપાટ વેચી દેતા, એમ અત્યારે આપણી આ દશા થઈ રહી છે। આપણો પરિવાર ક્યાં જશે એનું વિચારીને જો કોઈ વ્યસન કરતા હોય તો પહેલાં પહેલું તો વ્યસન છોડી દેજો, વધારે સમય ન લેતા। જે વ્યસની છે એ વ્યસનના તાલે કેવા થઈ જાય છે એને આપણે જરાક ઉદાહરણો લેશું। જેના જીવનમાં અતિશય વસ્તુ આવી જાય છે વ્યસનની, એ વ્યક્તિ વસ્તુના, જે તે વસ્તુના પરાધીન થઈ જાય છે અને પરાધીન થયેલી વ્યક્તિ એને વ્યસનની તલપ માણવા માટે ક્યાંક ગુપ્ત જગ્યા કે ક્યાંક ખૂણો શોધશે કે જેથી કરીને પાનની પિચકારી મારી આવશે કે સિગરેટનો કસ લઈ આવશે, એ ન થાય એ જોવાની જવાબદારી પણ આપણી છે। તુલસીદાસે તો ત્યાં સુધી કીધું છે, પરાધીને સપને સુખ નાહી। જે વ્યક્તિ વ્યસનથી પરાધીન છે, વ્યસન વગર જેને ચાલતું નથી એ સપનામાં પણ સુખી થતા નથી। તો વિચાર કરો, એ અંતરથી સુખી ના હોય ને પરિવારથી પણ સુખી ના હોય। ઘણાના પરિવારને વ્યસન ન ગમતું હોય તો છોકરા છોકરીઓ કે એમના ધર્મપત્ની એમનાથી દૂર બેસશે, એમને લાઈફ ટાઈમ કંપની નહીં આપી શકે, એ આપણે નથી ગુમાવવું। એટલે નિર્વ્યસની બનવા માટેના આપણે અભિગમને અપનાવવા પડશે। આપણે એમ કહીએ કે આ મોંઘવારીમાં સારી વસ્તુ કેમ ખાવી, તો વ્યસન કરનાર વ્યક્તિ જરાક જો તુલના કરશે ને તો એ સારી વ્યક્તિ એના પરિવારને ખાવાનો કંઈક મોકો આપશે। એના એક બે ઉદાહરણ જોઈએ। હાલમાં બદામ એ 900 રૂપિયે કિલો છે, જ્યારે ગુટકા 4500 રૂપિયે કિલો છે, કાજુ 1000 રૂપિયે કિલો છે, સિગરેટ 5000 રૂપિયે કિલો થશે, શુદ્ધ ઘી એ 100 રૂપિયે કિલો છે, તમાકુ 1700 રૂપિયે કિલો છે, સફરજન 100 રૂપિયે કિલો છે, સોપારી 1000 રૂપિયે કિલો છે, દૂધ એ 50 રૂપિયા લીટર છે, જ્યારે દારૂ એ 500 રૂપિયે લીટર છે। હું આ ખાતો નથી, બજારના ભાવ કહું છું। એટલે ક્યાંક કોઈ એમના કે ભાઈ તમને કેમ ખબર કે 5000 રૂપિયે કિલો છે?
પણ મારો પરિવાર આનાથી દૂર રહે એના માટે હું આ સર્ચ કરીને આવ્યો છું. મેં જિંદગીમાં નથી પાન બીડી તમાકુ સિગરેટને અડ્યોય નથી, ને એની સાથેની સોબતને મેં પણ ચિતાંજલિઓ આપી છે. અમારું પણ ગ્રુપ હોય એના રસ્તે, આપણે આપણા રસ્તે. એ કંઈ પણ વસ્તુને અડતા પહેલાં ફક્ત તમે ગાંધીજીનો ચહેરો યાદ કરજો. માતાજીને કે ભગવાનને યાદ નહીં કરો તો ચાલશે. આ વ્યસનીઓને હું સલાહ આપું છું, નાનો છું છતાં જે કંઈ વસ્તુ હાથમાં લ્યો ત્યારે ગાંધીજીના ચિત્રને યાદ કરજો, એટલે આપોઆપ એ વ્યસનમાંથી તમે મુક્ત થઈ જશો. આટલી મોંઘી વસ્તુઓ છે વ્યસન કરનારાઓ માટે, છતાં બૂમ પાડે કે આ મોંઘવારીમાં સારી વસ્તુ ખાવી કેમ? તો તુલના કરો, સારી વસ્તુના ભાવ ઓછા છે કે વ્યસન કરનાર વસ્તુ જે ખાય છે એના ભાવ વધારે છે? આ તુલના એને એના અંતર આત્માથી કરવા દેજો. વધારે આપણે હવે કંઈ ન કહેતા, સમાજને જો આનાથી વિમુક્ત કરવો હોય વ્યસનથી, તો દરેક મંડળોએ આના માટે સચોટ નિર્ણયો લેવા પડશે. આપણા સમાજમાં પણ એવા દાખલાઓ છે, સમાજના વડીલ હોય, મંડળના પ્રમુખ હોય, હોદ્દેદાર હોય, મોભાદાર હોય, એ વ્યક્તિઓ પણ આ વ્યસનની સાથે જોડાય છે. તો પહેલામાં પહેલું તો હું બીજાને ક્યારે કહી શકું કે તમે વ્યસન નહીં કરતા? જો હું ન કરતો હોય તો કહી શકું એમ. આ મંડળોના, વિવિધ મંડળોના હોદ્દેદારો, ટ્રસ્ટીઓ, અગ્રગણીઓ જે હોય એને પહેલામાં પહેલો તો આજે સંકલ્પ કરવો છે, મારે એની પાસે સંકલ્પ કરાવવો છે. અને એની શરૂઆત કોણ કરશે? ઘણા પાન બીડી મસાલાઓ સિગરેટ ગંગાજીના કાંઠે જઈને અર્પણ કરે છે. અરે આ સમાજની સમક્ષ જો અર્પણ કરશો ને તો ગંગાજીથી પણ પવિત્ર થઈ જશે. એટલે મને એવા એક બે તો મુરલાઓ આપો, એક બે એવા સજ્જનો આપો, જ્યાં સુધી માનન્ય કિરીટભાઈ મને પાંચ જણા, જ્યારે ડાયરો ચાલુ થાય ને ત્યારે કલાકાર એમ કહે કે માના ચરણમાં પાંચ વ્યક્તિઓ નમો, એમ પાંચ વીરલા મને આપો, મારે વધારે નથી જોતા. ધન્યવાદ છે. યસ માતાજીને સૌરાષ્ટ્રનો ગઢ, સૌરાષ્ટ્રની ધુરા સંભાળનાર એવા રાજકોટથી શુભ શરૂઆત થાય છે. ભાગ્યેશભાઈ ને ધન્યવાદ. ભાગ્યેશભાઈ આપ શું વ્યસની છો? શું વ્યસન કરો છો? હે ફાકી ખાય છે, ફાકી ખાઈને શરીર ફૂલે, એના કરતા છોડીને શરીરને સારું રાખવું હું ભાગ્યેશભાઈ ને આપું. પહેલામાં પહેલું તો ધન્યવાદ આપું છું કે આજે પહેલ કરી મારા વ્યક્તિઓને આપે સર્વે સંમતિ આપી. આગળની વાત કરું છું. ભાગ્યેશભાઈ ધન્યવાદ. ફાકીનું વ્યસન તો મારે ઘણા સમયથી મૂકવું હતું પણ મૂકાતું નહોતું, અને ગાંધીજીનો વંશજ છું એટલે સાવ ખોટું પણ નહીં બોલું. ગાંધીજીના વંશજ હોવાને કારણે હું એક અહીંયા પ્રતિજ્ઞા લઉં છું, હું આનો પ્રામાણિક પ્રયત્ન આજથી શરૂ કરીશ, અને જો આમાં હું સફળ થઈશ તો મોઢમો દઈનો આજીવન ઋણી રહીશ. ધન્યવાદ છે કિરીટભાઈ. અહીંયા તો પાંચ જણા આવ્યા હતા. ભાઈ એમાં એવું છે, જ્યારે ડાયરો ચાલુ થાય ને ત્યારે કલાકાર એમ કે હું ડાયરાની શરૂઆત ક્યારે કરીશ? પાંચ વ્યક્તિ માતાજીના ચરણમાં મોટું દાન આપે તો એમ. હું આજે પાંચ વ્યક્તિ જ્યાં સુધી સમાજમાંથી વ્યસન મુક્તિના સંકલ્પ નહીં કરે ત્યાં સુધી હું માઇક કોઈને આપવાનો નથી અને રામધૂન બોલવાનો છું. મને પાંચ જણા જોઈએ છે, હું પાંચ જણાને વ્યસન મુક્તિ કરવા માટેની ભીખ માંગુ છું. ભારતીબેન તમે કયો, કોને મૂકવું જોઈએ?
કોણે મૂકવો જોઈએ? ભારતીબેન નક્કી કરશે કોણે મૂકવું જોઈએ. હું જમવા પણ નહીં દઉં, હું પણ મોડ પરિવાર નો છું, પાંચ વ્યક્તિ મને જોઈએ, આગળનો કાર્યક્રમ નહીં થવા દઉં. આપણે હજુ આગળ ઘણું કરવું છે, અને લેડીઝો પણ કોઈ વ્યસન કરતા હોય, ભગવાનની ધૂન સિવાય, ભગવાનના સ્મરણ સિવાય બીજું વ્યસન કરતા હોય તો અહીંયા અર્પણ કરી દેજો. હવે છે કોઈ વિરલા તો બોલો. હું પાંચ જણા જોઈને મારી છાતી ગદગદ ફૂલીને હવે હું પાણીમાં બેસી ગયો. ગાંધીજીના વંશજોએ આ શરમજનક વાત કરવી પડે કે હું વ્યસન છોડવા માટે સહમત નથી, એ કેવું કહેવાય? જેમ ભાગ્યેશભાઈએ પહેલ કરી. બોલો, ઊભા થાવ. પણ સિગરેટના ઠૂઠા તો બહાર જોઉં છું, એ સિગરેટના ઠૂઠા બહાર મેં જોયા. સારું, તો એક કામ કરીએ, અહીંયા નથી એના માટે તો ધન્યવાદ, પણ આપણી ફરજ એ છે કે સમાજના મંડળના હોદ્દેદારોએ સમાજના સભ્યોને સંકલ્પ કરાવવા પડશે અને છોડાવવાની પ્રતિજ્ઞા લેવડાવવી પડશે. એવું તમે બધા અહીંયા મને પ્રોમિસ આપો. આ તો હું રસ્તો કાઢું છું, બાકી કાઠિયાવાડી ઓરિજિનલ પાણી બતાવું ને. હવે દીપકભાઈ કોઈનું નામ સજેસ્ટ કરી શકે? ખૂબ આભાર આપનો જયેન્દ્રભાઈ. એક વાત પૂરી કરો પછી હું કહી દઉં. હવે વધારે સમય ન લેતા આજની આ મીટિંગને સફળ બનાવવા માટે છેલ્લા ચાર માસથી તનતોડ મહેનત કરી પુના મિત્ર મંડળના હોદ્દેદારો તથા કમિટી સભ્યોને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું, અને આવા સુંદર આયોજન બદલ અમારા બધાના તમે દિલ જીતી લીધા એ બદલ હું એક પંક્તિ રજૂ કરું છું. ના હથિયારથી મળે, હું નશો કરીને નથી આવ્યો, ના હથિયારથી મળે, ના અધિકારથી મળે, દિલમાં માત્ર જગ્યા, લાગણી અને વ્યવહારથી મળે એ આ મોઢ મિત્ર મંડળે બધાની લાગણીઓ અમારા દિલની જીતી લીધી અને બધાએ અમારા દિલની અંદર આપે સ્થાન મેળવી લીધું. હવે આજની ઐતિહાસિક મીટિંગમાં મારા મંતવ્યોને રજૂ કરવા માટે મને જે પ્રમુખ શ્રી હર્ષદભાઈ તથા મંત્રી શ્રી દીપકભાઈ ધોળકિયા સાહેબે જે મોકો આપ્યો એ બદલ એમનો આભાર માનું છું. આપ સર્વે મને શાંતિથી સાંભળો અને સહકાર આપ્યો એ બદલ હું આપ સર્વનો પણ ઋણી છું. ફરીથી માના ચરણમાં મારું શીશ નમાવી અને આજનું હું આ વક્તવ્ય પૂરું કરું છું. બોલ શ્રી માતંગી માત કી જય.